દવાખાને ગયો કે ડોક્ટર કે ઓપરેશન આવશે, થોડો દર્દી કે તો પછી રોકાણ કેટલા દિન થાય? કે ડોક્ટર અજળ એ કે ઓપરેશન સફળ થાય તો એક અઠવાડિયું રોકાવું પડશે, બાકી હમણાં કલાકમાં છૂટા. એના તો પછી ઉપાડી લેવાનો હોય એમ. હા હા, તમે છૂટકો થઈ જાય, અમારે છૂટકો થઈ જાય. એક બેનને દવાખાને લઈ ગયા, ડોક્ટર કે ઓપરેશન આવશે, અને બેન તમારી ઉંમર કેટલી? કે 24 વર્ષ. ડોક્ટર કહેતો ખોટું ન બોલતા, આમાં અમુક એલોપેથિયાનો ડોઝ દેવો પડે ઇન્જેક્શનમાં, અને ઉંમરમાં ફેર ફેરવીને પછી આડ અસર થાય તમને કહેતા નહીં. હા તો કહેજો કેટલી ઉંમર? તો કે 38. હજી કે આમ દિન કહેજો, પછી કોઈ લીવર ઉપર અસર થાય ને વાલ વૈયા જાય પછી અમને કહેતા નહીં. તો કે 49 વર્ષ, અને હવે મારી લાશ નીકળે તો હું આથી આગળ નહીં વધું. બોલો મોડી ઉંમર કેટલી છે તો ભગવાન જાણે. ગધેડા હારું કામે ફાળો કર્યો એવો રેકર્ડ નહીં, પછી ગધેડા ને ગમાય નહીં. હા એટલે એ ભૂકે એનામાં નકોરતા હોય, તમે થોડું ધર્મ ધર્મ ખાઈ બેઠા. હા હા, અને ઉકેલામાં આરોટી લે એટલે પૂરું થઈ જાય, એને ગોંજ રહી નહીં, ગમાય નહીં. હા પણ એક મોત કાઢે વેર લાડવાની, ગધેડા ને બાપે મારે વેર હાલમાં તને ગધેડો ને બે લાડવા ખવડે જગ્યા ન્યા હું આરોટો પેટ પેડા ઉપડી જાય ને. હા, અને એક ગંગાજી પાણી નવડાવાય નહીં, તોય માંદો પડી જાય. ઉકેલે આરોટી ઉપર થાય તો બાબાથી બોલે. હા, ગધેડા ને કોઈ ધર્મ ધર્મ ગધેડા કોઈ નથી ખાતું. આ લોકો ભલે ક્યાં ગધેડા જેવા, ગધેડા જેવા કોઈ છે જ નહીં. હા, નાય કંઈ ફરી જાય, ગામ કંઈ બદલીનું પૂરે કંઈ નક્કી નહીં. આદિ નથી થયેલો, હનુમાનજી લંકામાં ગયા. હા, પછી પકડાઈ ગયા, અને એવા લોકો કચેરીમાં લઈ ગયા, પૂછે ગાભા વિચાર તેલ લઈ જાને અગ્નિ મૂકી, એમાં લંકા બળી. હનુમાનજી આવ્યા ને તો વાંજરા વાહ કર્યો, એક જુવાને નાયકને ઉજળી કરી નાખી, એક જ ગયો તો લંકા બાળી નાખી. વાહ વાહ, હા વાહ વાહ મીંડા કરવા. થોડા પછી યુદ્ધ છે, લક્ષ્મણજી મૂર્છા આવે, વૈદ્ય બોલાવ્યા કઈ જડીબુટી નામ દીધું, કીધું ફલાણા પર્વત માં છે. તો કોકે કીધું લંકા નથી, કે લંકા માં હતી, પણ હનુમાન લંકા બાળીને એમાં આવશેથી બળી ગઈ. નાયક ફરી ગઈ કે તને બારવાનું કોને કીધું? થઈ હા, સીતા માતાજીની શોધ કરીને આવવાનું હતું, ત્યાં કોને આવું હળગાવવાનું કીધું? આ ભડકા તેજ કરે ને, હવે જા ઔષધિ લે, હું આને ફૂગાય એમ નથી. એટલે સમાજ ઘણી વાર તમારા સામે બદલી જાય ને તો દુઃખ નો લગાડો, વાંજરે બદલી ગયા. હા, માણા ઘડી કામ પવન ફરે માણા પર. અને પાછા ઘણી વાર તમે મહાપુરુષ ને હેરાન કરીને પાછા ઉતરતા પગમાં પડી જાય, અમે કાળા માતા ને માનવી છે. તમે કાળા માતા માનવી, આ ધોળા માતા વાળા કોઈ નહીં કહેવું કઈ. હા, એ કાળા માતા ને માનવી. હા, મદનિયું તળાવે પાણી પીવા ગયું, ઉંદર નીકળું. હા, તો ઉંદર ને મદનિયે પૂછ્યું, એલા તારી ઉંમર કેટલી? કે 6 મહિના. તો મદનિયું કે મારી ઉંમર 6 મહિના. હું આવું રૃષ્ટ પુષ્ટ તું આવડું કેમ? તો ઉંદર કે તબિયત ક્યાં બરોબર લે ભાઈ, જન્મથી માંદો મૂળ જાય તો દેવી નથી કેતો. પશુ પંખી જંગલમાં ભેગા થયા, અમલ ની મહેફિલ જમાવી, એમાં ઉંદર થઈ ગયો અમલ. અને બિલાડી નીકળી તો બે પૈકી હાથે સીટી મારી ઉંદર. અને બિલાડીનો મગજ ગયો કે આ અમલ ની મહેફિલ છે એટલે બાકી અહીંયા દાંત કાટ પાડી નાખો. એક દાંત ભેગી ઉંદર ફૂફાડ મારતો મારતો હું કે હવે જા દેદી જા, હવારે વળી કોઈ કહે અમલના કેપમાં લેડીઝ ઉપર હાથ ઉપાડ્યો. હા, અને ચકરી મારી ગયો, બે ત્રણ ડબ્બા દેવી આંખ્યું. રાજકોટમાં મારે ફરસાણ વાળી દુકાન ખોલી, એક ભાઈ આવીને ઉભો રહ્યો, ગરમ જલેબી બનાવી દો 1 કિલો બનાવી દઉં. કે લોટામાં કાણું પાડેલું, લોટો આમ માથાનું ફરી અને ભૂતરા પાડવા માંડ્યું. તો કેળે આદિન કે કેટલા વર્ષથી આ ધંધો કરો? કે 24 વર્ષ થયા. કે 24 વર્ષ થયા તો હજી સીધી જલેબી બનાવતા નું આવ્યું? હજી આમ કુંડાલા તાણ લાઈ લોટો મારી પાસે બકડીમાં સીતાવી તમે આવડી આવડી જલેબી. આ બોલો કે આની સાઈડ ફેરીમાં આ જલેબી ખાતા હોય એવું નહીં લાગે, ખીલા હારીને કટકા સુટા હોય એવું લાગે. રેવા દે કે. હા, તમે જો જલેબી ઘૂંચડું હોય તો સારું લાગે ને. હા, એ કાંઈ લાંબી હારી લાગે, લાડવો ગોળો સારું લાગે, લાડવા દૂધી જેવો લાંબો કરો. હા, લાડવાનું માહિતી હોય. હા, ભરેલ દૂધીનું શાક ન કરે ભાઈ, રીંગણા વાળે, કારણ કે નકા તો ઓલા ટોપ મૂકવા પડે ને. તો કઈ બકડીમાં તપેલીમાં સમય નહીં ભરેલ દૂધી, અને ચડીઓ લઈને તો કાવા જવું પડે આપણે. હા હા, 15 જણ વયસમાં એક ભરેલ દૂધી પડી હોય. હા, અને રીંગણા કારેલા બધા માપે પહેલા થાય લાગે. અમુક ભાઈ હવે વહીને મારી એવા કહેવાય માપ બારા થઈ ગયો. હા, કંઈ આપણે બાતી કારેલા ફરી બનાવ્યા. હા, અમુક જોવા જેવું